હેલો, વેલકમ ટુ ડબલ એ બ્લોચ મોટિવેશન ચેનલમાં હું ડબલ એ બ્લોચ તમારું દિલથી સ્વાગત કરું છું. અને નાનકડી સ્ટોરી હું તમારી સમક્ષ લઈને આવ્યો છું. અને કહેવાય છે ને કે જે મહેનત કરતું હોય, સમાજમાં જે જવાબદારીઓ લેતું હોય છે જે માણસ, એ માણસને વધારે સ્ટ્રગલ કરવો પડતો હોય છે, વધારે સાંભળવું પડતું હોય છે. અને આ સ્ટોરીનો મતલબ જ એ છે. મારી સાથે જોડાયેલા રહેજો, છેલ્લે સુધી સ્ટોરી સાંભળજો, તમને બહુ મજા આવશે. આ સ્ટોરી બહુ મસ્ત છે મિત્રો, ચૂકતા નહીં, સ્કીપ કરતા નહીં અને સાંભળજો, તમને બહુ મજા આવશે એવી હું આશા રાખું છું. તો કહેવાય છે ને કે જે માણસ સમાજમાં મહેનત કરતો હોય છે, સમાજમાં પોતાની જવાબદારીઓ સંભાળતો હોય છે અને બિના સ્વાર્થ, કોઈ સ્વાર્થ વગર મહેનત કરતો હોય છે, સમાજ માટે પોતાનો ટાઈમ આપીને, પોતાનો સમય આપીને કામ કરતો હોય છે, એ માણસને વધારે સાંભળવું પડતું હોય છે, એ માણસને વધારે સ્ટ્રગલ કરવો પડતો હોય છે. એ આ સ્ટોરીનો મતલબ છે. મધમાખીનું પૂડાનું ઉદાહરણ હું તમને આપું તો મધમાખીના પૂડામાં એક રાણી હોય છે, એના સેનાપતિ હોય છે, નર હોય છે અને વર્કર્સ હોય છે. આ મુદ્દો વર્કર્સનો તમે યાદ રાખજો. વર્કર્સ શું છે? વર્કર્સ એટલે એના કામદાર, અને એ કામદાર એ કામ જ કરતા હોય છે, બીજું કાંઈ ન કરતા હોય. એ કામ કરી અને એ પૂડાને મોટું કરે, રસ લાવે ફૂલોમાંથી અને રસ જમા કરે, ભેગું કરે, અને એ રસ આ મધમાખીના જે બચ્ચાઓ હોય છે એ ખાઈને મોટા થતા હોય છે અને એનો પૂળો મોટો થતો હોય છે, એનો સમાજ વધતો હોય છે, આ રીતે એનો વિસ્તાર વધે છે. તો આપણી સ્ટોરી અહીંથી સ્ટાર્ટ થાય છે કે જંગલમાં એક સિંહે કંપની ખોલી. માની લો કે ખાંડની ફેક્ટરી ખોલી નાખી, બરાબર? સમજવા જેવી વાત છે. જંગલમાં એક સિંહે ખાંડની ફેક્ટરી ખોલી નાખી. સિંહ માલિક છે, બરાબર? વર્કર તરીકે કીડીઓની 5 કીડીઓને અથવા તો 50 કીડીઓની એણે ભરતી કરી. હવે એમાં કામ કરવાવાળા વર્કર એટલે કે સ્કિલ્ડ પર્સન 5 કીડીઓ જ છે અને સિંહ એનો માલિક છે, સમજી લો. તો સિંહ બહુ સરસ રીતે આ બધી વ્યવસ્થાઓ ચલાવે છે. પ્રોડક્શન થાય છે, ખાંડ બને છે, ખાંડ બહાર વેચી નાખે છે. સિંહ બહુ સરસ રીતે એક નાના પ્રોજેક્ટનું કામ કરે છે, બરાબર છે. હવે ધીમે ધીમે એને વિચાર આવ્યો કે હું મારે એક મેનેજરની સ્થાપના કરું. તો એણે એક મેનેજર તરીકે ભમરાની સ્થાપના કરી. એટલે કે ભમરાને એક મેનેજર, પોતાનો મેનેજર, કંપનીનું મેનેજમેન્ટ કરવા બનાવ્યો, બરાબર? ભમરાને હવે જરૂરિયાત પડી કે મારે સેક્રેટરી જોઈએ, બરાબર છે. તો સેક્રેટરી તરીકે તેને એક કૂતરાને રાખ્યો, બરાબર? કે મારે એક સેક્રેટરી જોઈએ. તો એને કે સિંહને વાત કરી કે મારે સેક્રેટરી જોઈએ કે જેથી કરીને હું બધી વસ્તુને વ્યવસ્થિત સંચાલન કરાવી શકું. તો એના માટે એણે કૂતરાની વ્યવસ્થા કરી, એટલે કે કૂતરાની ભરતી કરી. હવે કૂતરાભાઈ એટલે કે કૂતરાને એવું થયું કે મારે કોમ્પ્યુટર પર કામ કરવું જોઈએ, એટલે કે મારે કોમ્પ્યુટર ડિપાર્ટમેન્ટ જોઈએ. તો એના માટે એક મોટો કોમ્પ્યુટર ડિપાર્ટમેન્ટ ઊભો કરવામાં આવ્યો, બરાબર? હવે ધીમે ધીમે કૂતરાભાઈને એમ થયું કે એ લોકો પગાર, મતલબ એનું પગાર ચૂકવવાનું, પગાર બહુ મસ્ત મોટો હતો આ લોકો. હા, તો પગાર બધાનો ચૂકવવાના, બરાબર છે. હવે કંપનીનું ધીમે ધીમે પ્રોડક્શન ઘટવા માંડ્યું. એટલે સિંહભાઈએ કીધું કે ભાઈ તપાસ કરો કે કેવી રીતે પ્રોડક્શન આપણી કંપનીનું ઘટ્યું, ઉત્પાદન કેમ ઘટ્યું. તો એના માટે ભમરાભાઈએ એવો જવાબ આપ્યો કે પ્રોગ્રેસિવ રિપોર્ટ તૈયાર કરવો પડે. તો પ્રોગ્રેસિવ રિપોર્ટ તૈયાર કરવા માટે એણે એક સ્કિલ્ડ પર્સન શિયાળને બોલાવ્યા. હવે શિયાળભાઈને પૈસા આપવા પડે. તો શિયાળભાઈ આવ્યા એટલે શિયાળભાઈએ 3 મહિનાની મુદત માંગી કે ભાઈ 3 મહિનામાં હું એનો પ્રોગ્રેસિવ રિપોર્ટ તૈયાર કરીશ, બરાબર છે. હવે 3 મહિનામાં એણે પ્રોગ્રેસિવ રિપોર્ટ જમા કર્યો. એમાં એવું આવ્યું કે ધીમે ધીમે તમે કીડીઓને રજાઓ પર ઉતારી દો અને એના પગારની કપાત કરવા માંડો તો આપણી કંપની સારી ચાલશે. એટલે સ્કિલ્ડ જે કામદાર હોય છે, બરાબર છે, એનું આ રીતે શોષણ થવા માંડ્યું, બરાબર છે, સ્કિલ્ડ પર્સનોનું. અને એને ધીમે ધીમે કપાત પગારમાં મૂકવામાં આવ્યા. પણ એવું નહીં વિચારવામાં આવ્યું કે આ મેનેજર, આ કોમ્પ્યુટર ડિપાર્ટમેન્ટ, આ શિયાળભાઈને કંઈ બોલાવવાની જરૂર નથી. કંપની પહેલેથી ચાલતી હતી, સુવ્યવસ્થિત ચાલતી હતી અને પ્રોડક્શન સારું હતું, નફો સારો હતો. પણ આમાં કહેવાનો મતલબ એવો છે કે છેલ્લે જે કામદાર હોય છે, જે મહેનતથી કામ કરે છે, એના ઉપર જ કાપ આવે છે. એ આ સ્ટોરી આખી આપણને કહી જાય છે. એટલે કે જે કૂવામાં નીચે ઉતર્યો હોય અને જે બહાર જમવાનું હોય તો એ છેલ્લે જ ખાય છે ઉપર આવીને, એવું કહેવાય છે, બરાબર છે. તો આ સ્ટોરીનો મતલબ એવો જ હતો કે આપણે કામદાર કોઈ બી વ્યક્તિ હોય એનું
માન સન્માન કરવું જોઈએ અને એના ઉપર જ આપણી કંપની હોય, દુકાન હોય, એનું જે નફાનું ધોરણ છે એના ઉપરથી જ નક્કી થતું હોય છે. તો આવા પર્સનોને આપણે માન સન્માન આપી અને વધારે એની સ્કિલનો, એના કૌશલ્યોનો ઉપયોગ કરી શકીએ એવી વ્યવસ્થાનું સ્થાપના કરવી જોઈએ. સિંહભાઈની કંપની ફડચામાં ગઈ એનું કારણ એ જ હતું કે એના વર્કરોને માન સન્માન ન આપવામાં આવ્યું અને એનું જે મેનેજમેન્ટ સ્ટાફ છે એ વધારે પૈસો લઈને, વધારે નફો લઈને કામ કરતું હતું, વધારે પૈસો અને વધારે નફાનો ઉપયોગ કરતું હતું, જેથી કરીને સિંહભાઈની કંપની લોસમાં ગઈ. તો મિત્રો, આ સ્ટોરી તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આગળ ફોરવર્ડ કરો. થેન્ક યુ.